નમસ્કાર દર્શક મિત્રો, મંતવ્ય ન્યૂઝ સાથે હું છું શિવાંગી. નજર કરીએ મહત્વના સમાચાર પર. વાત કરીએ અરવલ્લી તરફથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સર્વ શિક્ષા અભિયાનના પ્રમુખની નજર કેદ કરવાનો મામલો સામે આવ્યો છે. અમિત કવિ સર્વ શિક્ષા અભિયાનના કર્મચારી મંચના પ્રમુખ છે. પીએમના કાર્યક્રમનો વિરોધ કરવાની તેમણે ચીમકી ઉચ્ચારી હતી, જેના કારણે તેમને નજર કેદ કરવામાં આવ્યા છે. મોડાસામાં સમાન વેતનની માંગને લઈ અને નોટામાં મત કરવાની જાહેરાત તેમના દ્વારા કરવામાં આવી હતી, ત્યારે તેમણે પીએમના જે કાર્યક્રમ આજે અરવલ્લી ખાતે યોજાવા જઈ રહ્યો છે, આજે હિંમતનગર ખાતે યોજાવા જઈ રહ્યો છે, ત્યારે તેમને નજર કેદ કરવામાં આવ્યા છે. પીએમના કાર્યક્રમનો વિરોધ કરવાની તેમણે ચીમકી ઉચ્ચારી હતી. મોડાસા ટાઉન પોલીસ અમિત કવિને નજર કેદ કર્યા છે. સમાન વેતનની માંગને લઈ અને નોટામાં મત કરવાની જાહેરાત તેમના દ્વારા કરવામાં આવી હતી અને તમામ લોકોને વડાપ્રધાનનો વિરોધ અને તેમના જે કાર્યક્રમ છે તેનો પણ વિરોધ કરવાની તેમણે ચીમકી ઉચ્ચારી હતી, જેને લઈ અને અમિત કવિને નજર કેદ કરવામાં આવ્યા છે. કાર્યક્રમનો વિરોધ કરવાની તેમણે ચીમકી ઉચ્ચારી હતી. મોડાસા ટાઉન પોલીસે અમિત કવિને નજર કેદ કરી લીધા છે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે મિશન 26 હેઠળ આજે અને આવતીકાલે એમ 17 અને 18 બે દિવસ તેઓ ગુજરાતની મુલાકાતે છે, ત્યારે તેઓ આજે બપોરે હિંમતનગરની મુલાકાતે જવાના છે, જ્યાં તેમનો વિરોધ કરવાની જે ચીમકી ઉચ્ચારવા આવી હતી, જેના કારણે અમિત કવિને નજર કેદ કરી લેવામાં આવ્યા છે. તો વાત કરીએ અંગે જ વધુ માહિતી માટે મંતવ્યના સંવાદદાતા મહેન્દ્ર પ્રસાદ આપણી સાથે જોડાયા છે. મહેન્દ્ર, જણાવશો જે રીતનો મામલો સામે આવ્યો છે, અમિત કવિ નામના વ્યક્તિને જે નજર કેદ કરવામાં આવે છે, તેમના દ્વારા પીએમના કાર્યક્રમની વિરોધ કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી, શું છે સમગ્ર મામલો અને હાલની પરિસ્થિતિ શું છે? સર્વ શિક્ષા અભિયાનના જે કરાર આધારિત જે કર્મચારીઓ છે 23,000, એના પ્રમુખ અમિત કવિ છે. અમિત કવિ દ્વારા થોડા દિવસ અગાઉ સમાન વેતન અને સમાન હક બાબતે એક અહીંયા ઘડી એને કાર્યક્રમ યોજ્યો હતો, એમાં મુંડન કરાવ્યું હતું અને એને ગઈકાલે હિંમતનગર ખાતે જઈ અને ત્યાં આગળ પ્રધાનમંત્રીના કાર્યક્રમનો બહિષ્કાર કરવાની એક પત્ર લખ્યો હતો. એના અનુસંધાને અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા આજે અમિત કવિને નજર કેદ કરવામાં આવ્યા છે. જી જી, બિલકુલ મહેન્દ્ર, માહિતી બદલ આપનો આભાર. તો વાત કરીએ, પીએમ મોદી આજે હિંમતનગરની મુલાકાતે જવાના છે, ત્યારે અરવલ્લીના સર્વ શિક્ષા અભિયાનના પ્રમુખ દ્વારા જે ચીમકી ઉચ્ચારવામાં આવી હતી, વડાપ્રધાનનો વિરોધ કરવાની ચીમકી તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી હતી, જેના કારણે અમિત કવિને નજર કેદ કરી લેવામાં આવ્યા છે. સમાન વેતનની માંગને લઈ અને તેમણે અન્ય જનતાને નોટાનો અપીલ પણ કરી હતી. તેઓ આજના કાર્યક્રમમાં પહોંચી અને તેનો વિરોધ કરી અને નોટાનો ઉપયોગ લોકોને કરવાની માહિતી તેઓ આપવાના હતા. તેમના દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. નોટાનો ઉપયોગ કરવા માટે લોકોને તેમણે આહવાન કર્યું છે.